हरिओम विद्यार्थी मित्रों, स्वाध्याय 6.1 માં બેટા ક્રમચેનો ટોપિક આપણે કમ્પ્લીટ કર્યો અને આજના દિવસે આ ચેપ્ટર નો સેકન્ડ ટોપિક સ્ટાર્ટ કરીએ છીએ આપણે સંચય। સંચય કે જેની અંદર સૌથી વધારે અગત્યનું બેટા કામ થાય છે પસંદગીનું કાર્ય અને આ પસંદગીનું કાર્ય કઈ રીતે કરવાનું છે એ ઓલરેડી આપણે આ ચેપ્ટર ની થિયરી માં થોડું સમજી ચૂક્યા છીએ। जुदी जुदी एन प्रकार की वस्तु माती आर वस्तु की पसंदगी करवाने जे रीत छे ए रीत ने बड़ा आंकड़ा शास्त्र की परिभाषा में संचय कहते हैं। आज प्रेक्टिकली जोवानु छे आपणे के संचय ना जे दाखलाओ छे ए दाखलाओ एक्झिट गणा छे कई रीते जोईए। सरळता सौथी पहला नंबर पर एना जे अगत्यना गाणितिक सूत्रो छे प्रमाणित थयेला स्वरूपो छे ए जरा ध्यान थी समझजो तो क्रमचय नी जेम आ टॉपिक तमारो बड़ा सिंपल बनी जशे। फर्स्ट नंबर नो छे बड़ा एवो एन सी आर अगर संचय का संकेत सी आउट कॉम्बिनेशन में एनसीआर की कीमत बढ़ेगी तो गणितीय सूत्र मुकेने एन फैक्टोरियल छेद मा आर फैक्टोरियल काउंस मा एन माइनस आर फैक्टोरियल क्रमचय ने संचय मा खाली फर्क बेटा जो आर फैक्टोरियल नो छे। क्रमचय नु जे सूत्र हतु ए सूत्र नी अंदर छेद मा खाली शु हतु एन माइनस आर हतु पी आवे त्यारे પણ જ્યારે પસંદગી હોય સંચય હોય એટલે છેદમાં તમારે r ફેક્ટોરિયલ એડ કરવા પડે। સર આની કિંમત દાખલામાં મળે કે જોઈએ। ચાલો પહેલા નંબરનો જે દાખલો છે એ દાખલો જોઈએ તો ખ્યાલ આવશે બેટા 11c4 = આ 11c4 ની કિંમત તમારે દાખલામાં શોધવાની છે તો 11c4 ની કિંમત મળે કે આ ગાણિતિક સૂત્ર જે ઉપયોગમાં લઉં છું બેટા અહીંયા હું મે સૂત્ર મૂક્યું n ફેક્ટોરિયલ છેદમાં r ફેક્ટોરિયલ કૌંસમાં n - r ફેક્ટોરિયલ = દાખલામાં n કેટલા છે 11 r કેટલા છે 4 તો ઉપર લખીશું 11 ફેક્ટોરિયલ છેદમાં 4 ફેક્ટોરિયલ કૌંસમાં 11 - 4 ફેક્ટોરિયલ। ગાડી ધીમે ધીમે દોડાવી બેટા। चलो 11 फैक्टोरियल ना 11 फैक्टोरियल छेद मा 4 फैक्टोरियल गुणिया 11 मा थी 4 कैंसिल मा माइनस करो तो આવશે બેટા 7 फैक्टोरियल। સાદુરૂપ આપો 11 फैक्टोरियल નો મતલબ થાય 11 થી ક્રમશઃ ગુણાકાર ત્યાં સુધી 1 સુધી, પણ 1 સુધી જવાની જરૂર નથી। છેદ મા ઓલરેડી મોટો ફેક્ટોરિયલ 7 છે એટલે બંને માંથી મોટી કિંમત હોય ને ત્યાં સુધી ગાડી દોડાવવાની, તો 11 માં ગાડી આપણે ક્રમશઃ દોડાવીએ તો 11 ગુણ્યા 10 ગુણ્યા 9 ગુણ્યા 8 ગુણ્યા 7 ફેક્ટોરિયલ છેદમાં 4 માં ગાડી દોડાવી આપણે 1 સુધી 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 ગુણ્યા 7 ફેક્ટોરિયલ ના બેટા આપણે 7 ફેક્ટોરિયલ મૂકી દઈએ। આ 7 7 બંને બેટા ઉડી ગયા। હવે અહીંયા જો 4 2 8 ઉડી ગયા 3 તેરી 9 થઈ ગયા કેન્સલ તો વધ્યું શું વૈધું ખાલી 11 ગુણ્યા 10 ગુણ્યા 3 આ ત્રણે ત્રણનો જો તમે ગુણાકાર કરશો તો તમારો જવાબ મળશે બેટા 330। અને આ ઉડાડવા વાળી જો મગજમારી ન કરી લે ધારો કે તો 7 7 ફેક્ટોરિયલ કેન્સલ કરી નાખો પછી વધીશું 11 ગુણ્યા 10 ગુણ્યા 9 ગુણ્યા 8 એ તમે કેલ્સીમાં બધાનો ગુણાકાર કરશો બેટા તો 7920 આવશે છેદમાં 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 કરો તો 24 આવશે 7920 ભાગ્યા 24 જવાબ તમને મળી ગયો 330। ક્લિયર આ જ દાખલો ધારો કે મને ટૂંકી પદ્ધતિએ કરવો છે ક્રમચયની જેમ જ તો આ દાખલો ટૂંકી પદ્ધતિએ થાય કે ચલો જોઈ લઈએ બેટા। દાખલો આપણને આપ્યો છે 11c4 ધારો કે અહીંયા p હોય ફોર એક્ઝામ્પલ અહીંયા શું હોત p હોય તો આપણે શું કરત કેટલા છે અહીંયા 4 તો કેટલા છે 4 છે કયા કયા 11 ગુણ્યા 10 ગુણ્યા 9 ગુણ્યા 8 પણ અહીંયા તમને p ની જગ્યા પર દાખલામાં શું આપ્યું છે c અને જ્યારે તમે સંચય c નો ઉપયોગ કરો ત્યારે છેદમાં ધ્યાનથી જો બેટા એક ટોપિક વધારે આવે છે r ફેક્ટોરિયલ એટલા માટે તમારે સંચયની અંદર છેદમાં લખવું પડે। સર છેદમાં શું લખવાનું r ની જે કિંમત હોય ને એ r ની કિંમતથી ક્રમશઃ શરૂ કરીને 1 સુધી જવાનું। દાખલામાં r ની કિંમત કેટલી છે 4 છે તો છેદમાં 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 ઉપરની સંખ્યાનો ગુણાકાર કરો તો આવશે 7920 છેદની સંખ્યાનો ગુણાકાર 24 તો જવાબ બેટા મળી ગયો આપણને 330।
ઉપર જે તમને પદ્ધતિ બેડા મે સમજાવેલી છે એરિયા એ માત્ર તમારી જાણકારી માટે છે બાકી એક્ઝામ માં આપણે આ જ પદ્ધતિએ દાખલો ગણવાનો છે કે 12 વર્ષની અંદર સંભાવનાની અંદર બેડા આ જ પદ્ધતિ વેલિડ છે આ બધી મગજમારી તમારે કરવાની જરૂર નથી ચલો તો પહેલો જે બેડા પ્રમાણિત થયેલું સ્વરૂપ છે એ ઓલરેડી આપણે ક્લિયર કરી સેકન્ડ નંબર પર લઉં છું હું NC0 is equal to always in clause 1 કંજે સંચયમાં 0 જવાબ ક્યારે પોસિબલ નથી પ્રમાણિત થયેલા સ્વરૂપમાં નંબર 3 લઉં છું હું NCN is equal to કેટલા આવશે બેટા 1 આવશે જો અહીંયા c ની જગ્યા પર p હોત ને તો આનો જવાબ બેટા n ફેક્ટોરિયલ આવે આ કંજે સંચય બે માં ફરક શું છે તમને જણાવું છું પણ અહીંયા p ની જગ્યા પર શું આવ્યું છે આપણને c બંને કિંમત સરખી હોય તો આન્સર કેટલો આવે 1 આવે ટોપિક નંબર 4 પર લઉં છું અહીંયા હું કે NC1 હોય તો આન્સર કેટલો આવશે બેટા 1 આવશે અને જો એક જ સ્ટેપ એટલે એક અને ટોપિક નંબર 5 છે બેટા કે અગત્યનું છે NCR is equal to NCN minus R થાય આનો મતલબ શું થાય એ તમારે બેટા સમજવાનું છે અને એ સમજવા માટે હું તમને લોકોને જણાવું છું ત્રીજા નંબરનો તમારો દાખલો બીજો દાખલો જો તો બીજો તો બહુ સિમ્પલ છે દાખલા નંબર 2 માં આવ્યું છે 9C0 એટલે આ નિયમ લાગુ પડે 9C NC0 is equal to કેટલા આવે 1 તો આનો આન્સર કેટલો આવશે બેટા 1 આવશે ચલો ત્રીજા નંબર માં તમને લોકોને આવ્યું છે અહીંયા 25C23 is equal to હવે ટૂંકી પદ્ધતિ એ દાખલો ગણીએ ટૂંકી પદ્ધતિ તો દાખલા માં 23 સ્ટેપ ગાડી દોડાવવાની કેટલા સ્ટેપ 23 સ્ટેપ 25 ગુણ્યા 24 ગુણ્યા 23 ગુણ્યા 22 ગુણ્યા 21 છે બે ઉદિશાઓ આ ત્રણ ઉદિશાઓ બેટા 23 સ્ટેપ ગાડી દોડાવવા અને છેદમાં આની કિંમત કેટલી છે 23 તો 23 થી ક્રમશઃ શરૂ કરીને 1 સુધીની બધી સંખ્યાનો ગુણાકાર આટલી બધી મગજમારી સર ન કરવી હોય તો તમારે બેટા આ નિયમનો ઉપયોગ કરવો પડે કે NCR is equal to NCN minus R થાય સર કઈ રીતે આનો મતલબ એ થયો કે 25 થી 23 ની જે કિંમત છે ને બેટા એ 25 થી 25 minus 23 જેવી થાય અગે આ તમારા દાખલામાં n છે આ તમારા દાખલામાં r છે તો અહીંયા મે જો n મૂક્યો અહીંયા આવ્યું છે n minus r તો અહીંયા મે n મૂક્યો અહીંયા મે મૂક્યો r તો આની કિંમત 25c2 જેટલી થાય દાખલો મતલબ ટૂંકો બની ગયો r ની કિંમત જ્યારે વધારે પડતી મોટી આવી હોય ને ત્યારે તમારે બેટા આ સિસ્ટમનો ઉપયોગ કરવાનો ફોર એક્ઝામ્પલ એક ઉદાહરણ લઈએ ચાલો 10C6 ની કિંમત કોના જેટલી હોય તો 10C4 જેટલી આ બે ની બરાબર કરવાનું 10 માઈનસ 6 કેટલો આવે જવાબ 4 આવે તમે આની કિંમત શોધો કે આની કિંમત શોધો બે નો જવાબ કેવો આવશે સરખો આવશે ચલો એ પ્રમાણે 15C11 ની કિંમત કોના જેટલી હોય તો 15C4 જેટલી 15 માંથી 11 યાદ કેટલા આવે 4 આવે તમે 15C11 ની કિંમત શોધો કે 15C4 ની કિંમત શોધો એટલે બે નો જવાબ કેવો આવે સરખો આવે તો જો હવે દાખલો સિમ્પલ દઈએ 25C3 ની કિંમત શોધવી તો મતલબ થાય 25C 25 માઈનસ 23 તો 25C2 કેટલા છે અહીંયા 2 તો કેટલા છે 2 છે કયા કયા 25 ગુણ્યા 24 છેદમાં 2 ગુણ્યા 1 કેલ્સીમાં ગુણાકાર કરીને ભાગાકાર કરશો બેટા તો જવાબ તમને લોકોને મળ્યો બેટા અહીંયા 300 સિમ્પલ આપો દેખ્યો અને પહેલા દાખલાની અંદર જે ચોથો દાખલો તમને લોકોને આપ્યો છે બેટા એ ચોથા નંબરના દાખલામાં રકમ છે 8C8 ચલો 8C8 હોય તો અહીંયા ડાયરેક્ટ જવાબ પડે જો HCN is equal to 1 તો HCN is equal to 1 વિભાગ A માં અથવા B માં 1 માર્ક્સમાં તમને આ ટાઈપનો પ્રશ્ન પૂછી શકાય તો સંચયના દાખલાને સમજવા માટે સૌથી પહેલા તમને લોકોને આ અલગ અલગ પ્રકારના આ પાંચ પ્રમાણિત થયેલા સ્વરૂપો તમને લોકોને આવડતા હોવા જોઈએ તો પાંચ પ્રમાણિત સ્વરૂપ પણ થઈ ગયા અને સ્વાધ્યાય 6.2 નો પહેલો જે ક્વેશ્ચન છે બેટા એ પણ સોલ્વ આપણો થઈ ગયો આવતીકાલના લેક્ચરમાં આપણે વાક્યવાળા દાખલાઓ સ્ટાર્ટ કરવાના છીએ ત્યાં સુધી બધા બાળકોને ગુડ બાય હરિયો તમારો દિવસ બેટા શુભ રહે આભાર બેટા